નમસ્કાર મિત્રો, રેખાઓ અને ખૂણાઓના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે ત્રિકોણના ખૂણાના સરવાળાના ગુણધર્મ અને બહિષ્કોણના પ્રમેય પર આધારિત કેટલાક પ્રશ્નોનો ઉકેલ મેળવ્યો। આજે આનાથી સંબંધિત બીજા તથ્યો પર ચર્ચા કરીશું। આપેલ આકૃતિમાં બાજુ BC એ ખૂણો ABD નો દ્વિભાજક છે અને ખૂણો ABC બરાબર x અંશ, ખૂણો BDC બરાબર y અંશ। તો બતાવો કે ત્રિકોણ BCD કયા પ્રકારનો ત્રિકોણ છે। તમે આ પ્રશ્નનો ઉકેલ મેળવવા માટે વિડીયોને રોકી શકો છો। મિત્રો, ખૂણો ABC x અંશ છે તો ખૂણો CBD પણ x અંશ થશે, કારણ કે બાજુ BC એ ખૂણા ABD નો દ્વિભાજક છે। ખૂણો ABC એકરૂપ ખૂણો BCD છે, કારણ કે આ અંતઃયુગ્મ કોણ છે। તો આવી રીતે ખૂણો BCD પણ x અંશનો ખૂણો થશે અને ખૂણો BCD એકરૂપ ખૂણો CBD બરાબર x અંશ, એટલે કે ત્રિકોણ BCD એક સમદ્વિભાજક ત્રિકોણ છે। બરાબર મિત્રો, આ જવાબમાં એક ભૂલ છે। આપણે કહ્યું ખૂણો ABC એકરૂપ ખૂણો BCD છે, કારણ કે તે અંતઃયુગ્મ કોણ છે। પરંતુ શું આપણને આ આપેલ છે કે બાજુ AB અને બાજુ CD સમાંતર બાજુઓ છે? નહીં। જ્યાં સુધી આપણને આ ન આપેલ હોય કે બાજુઓ સમાંતર છે ત્યાં સુધી આપણે તે ન કહી શકીએ કે આ અંતઃયુગ્મ કોણ સમાન થશે। અને ખૂણા BCD નું મૂલ્ય ત્રિકોણના સરવાળાના ગુણધર્મના ઉપયોગથી જાણી શકાય છે। તમે વિડીયોને રોકીને જાતે જવાબ મેળવવાનો પ્રયત્ન કરો અને જુઓ કે આપેલ ત્રિકોણ વિષમબાજુ ત્રિકોણ છે કે નહીં। તો આ વિડીયોમાં બસ આટલું જ। આજે આપણે ત્રિકોણના ખૂણાના સરવાળાના ગુણધર્મથી સંબંધિત તથ્યો પર ચર્ચા કરી। મળીશું આગળના વિડીયોમાં। આભાર।